શિયાળાના અંતમાં કેસુડો મનમોહક ફૂલોથી ખીલી ઉઠે છે, જાણે ફાગણ મહિનાના વધામણા કરતો હોય તેવું લાગે છે। રસ્તાઓમાં અનેક જગ્યાએ કેસુડાના ફૂલ જોવા મળી રહ્યા છે। ફૂલ ગુલાબી ઠંડીની મોસમ પૂરી થતા જ રંગોનો તહેવાર હોળીની વધામણા લઈને હોળી નજીક આવતાની સાથે જ વનરાય ફૂલોના મહારાજા કેસુડા સોળે કળાએ ખીલી ઉઠે છે। કેસુડાએ પ્રાંતિજ સહિત ગ્રામ્ય વિસ્તારમાં આકર્ષણ જમાવ્યું છે। શિયાળાની વિદાય બાદ પાનખરની શરૂઆત સાથે વસંત ઋતુમાં ખાખરે કેસુડો મોર્યો હોય, જેને લીધે પાનખરમાં પણ પ્રકૃતિનો નિખાર તરી આવે છે। જંગલોમાં પણ મનમોહક માધુર્ય રેલાય એ સ્વાભાવિક છે। આજના ગ્લોબલ વોર્મિંગ જેવી સ્થિતિઓ અને કેમિકલ યુગમાં કુદરતી વનસ્પતિના રંગોથી ભલે ધૂળેટી રમતું નહીં હોય, પરંતુ હોળી ધૂળેટીમાં કેસુડો અવશ્ય યાદ આવ્યા વગર રહે નહીં। વડીલ જણાવી રહ્યા છે કે કેસુડાના ફૂલો અને કસુંબલ રંગ ધોળી ધૂળેટી રમવા પાછળનો સ્વચ્છ આરોગ્યપ્રદ હેતુ રહેલો છે। ફાગણ મહિનામાં આગમન તાણે કેસુડાના ફૂલ ખીલતા હોય છે। ઉનાળાના ચાર મહિનાની ગરમીથી રક્ષણ માટે કેસુડો ખૂબ જ ઉપયોગી છે। કેસુડાના ફૂલને સૂકવીને આખી રાત પાણીમાં પલાળી રાખ્યા બાદ તેનો પાવડર બનાવીને પાણી સાથે ભેળવીને ત્વચા પર લગાવવાથી ત્વચાનું આરોગ્ય બળબડતા તાપમાં પણ જળવાઈ રહે છે તેવા કેસુડામાં ઔષધિક ગુણ રહેલા છે। ઉનાળા દરમિયાન થતા ચામડીના રોગોમાં માનવ શરીરથી દૂર રાખવા ખૂબ ઉપયોગી નીવડે છે। કેસુડો એક અમૂલ્ય ઔષધિ તરીકે અને અસંખ્ય રોગોના શરીરથી દૂર રાખી તંદુરસ્ત રાખવામાં મહત્વપૂર્ણ છે, જેનો વસંત ઋતુમાં આખરે ખીલેલો કેસુડો ઉદાહરણરૂપ છે। ધૂળેટીના તહેવારની એક મહિનાની વાર છે, પણ હાલમાં મહિનામાં કેસુડો ફૂલોથી ખીલી ઉઠવાય છે। ઉમંગ રાવલ, સાબરકાંઠા।